शंकरं शंकराचार्यं केशवं नारायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। अन्धन्तमः प्रविशन्ति ये विद्यामुपासते ततो भूय इव ते तमः। विद्यायामृताः अन्यदेवाहुर्विद्यया अन्यदाहुरविद्यया इति शुश्रुमधीराणाम् येनस्तद्विच चक्षिरे। अंधन तमस प्रविशन्ति ये अविद्या उपासते ततो भूय इव ते तमः यो विद्यायामृताः। हम करते हैं उपास कर्म अनुपासना बंधन आराधना से निंदा करो मावी इन देह तो अन्य देवाहुर विद्या अन्य दाहु अविद्या कारण के विद्या अर्थात उपासना से एक प्रकार फल प्राप्त थाय छे અને કર્મથી પણ બીજા પ્રકારનું ફળ પ્રાપ્ત થાય છે। ઇતિ શુશ્રુમધીરાણામ યેનસ્તદ્વિચ ચક્ષરે। આ પ્રકારે અમે જ્ઞાની વિદ્વાન આચાર્ય પાસેથી સાંભળ્યું છે, અર્થાત અમારા માટે કર્મ ઉપાસનાનું પ્રતિપાદન કર્યું એવા આચાર્યો પાસેથી અમે આ શ્રવણ કરેલું છે। અર્થાત તેષામ અયમ આગમ પરમ પારંપર્યાદ રહિત કર્યા છે। ટૂંકમાં परंपरा से प्राप्त थे ज्ञान से ये कोई नहीं कपोल कल्पित वस्तु नहीं, एक अनुभवजन्य ज्ञान से महापुरुषों ने पोता अनुभव आधार कर्म उपासना बंधन रहस्य प्रतिपादन करो। बंधन रहस्य के कारण के ये बंधन अनुभवगम्य वस्तु है। कर्म करवा सुफल मे ये कोई तर्क विषय नहीं, उपासना ने कारण से सुफल मे ये तर्क विषय नहीं, अनुभव विशेष अनुभवी आचार्य पास से हमें आ प्रतिपादन श्रवण करू। तो जेने माटे हवे आ निंदा करवामां आवी उभयोः फलवत्त्वेन त्यागयोगात् विद्या अने अविद्या उपासना कर्म बन्ने फलदायक छे। फलवत्त्वेन बन्नेनु अपना लाभदायी फल मे त्याग आयोगा जे अपना लाभदायी होने त्याग न हो जाइए। प्रत्येक अनुष्ठान से निंदितत्वाद सर्वदे दसवां मंत्र में प्रत्येक अनुष्ठान निंदा करवामां आवे। अविद्या अर्थात कर्म अनुष्ठान थी घोर अंधकार में प्रवेश करे अने उपासना अनुष्ठान थी इसी उद्घोर अंधकार में प्रवेश कर्म करने हैं। प्रत्येक अनुष्ठान निंदा करवा प्रत्येक लाभदायक फल है छता प्रत्येक अनुष्ठान निंदा करवा आ प्रकार की परिस्थिति है। समुच्चय विधान एन अर्थ ये थो के पशुनो मंत्र अग्यारो मंत्र है ये समुच्चय मांगे एट्ले के बेमा बंने आदर हो रही है बंधन जीवन में सह अनुष्ठान होइए ये कहवा अग्यार मंत्र से तो अग्यार मंत्र में कहे विद्यां च विद्यां च यस्तद्वेदो भयं सह अविद्या मृत्युं तीर्त्वा
विद्यामृतमश्नुते विद्यां च अविद्यां च यह तत् उभयम् सह वेद जो विद्या अनविद्या बंधन उभयम् वेद अनुष्ठान करे छे बंधन साथ अनुष्ठान करे छे अर्थात जन जीवन में विद्या अनविद्या आ बंधन स्थान छे कर्म उपासना बंधन स्थान छे जे कर्म उपासना बंधन समुच्चय करे छे बंधन साथ अनुष्ठान करे कर्म पण करे उपासना पण करे उपासना सहित नु कर्म करे घनी वार कर्म एट अग्निहोत्रा वैदिक कर्म करता करवाघनीर विधान कर अमुक देवता ने उपासना करो ये उपासना घनी कर्म अंग क्या कर्म उपासना अंग हो उपासना कर्म अंग हो कर्म करती वक्त अमुक जात ध्यान करो शुक्लाम मधुरम विष्णु एम कर विष्णु अपने अपने गणपति ध्यान करो ये बीजे तुम ध्यान अंदर आए अथवा प्राणायाम वगैरह बड़े गायत्री मंत्र वगैरह थे यू ध्यान करो इंजा आए बता कर्म अंग उपासना एट देवता ध्यान तो देवता ध्यान करने कर्म एनु अंग बनी सके कि आटलो आटलू करो आम स्नान करो पेलू करो आ शुद्धिकरण करो पछी उपासना करो बने स्वतंत्र पण थाय कर्म थाय अने पछी उपासना पण थाय तो बने जेने जीवन में स्थान है बने आदर्श बने उपयोग से समझे बने प्रेम है अंदर थी एवं तो कहा है पेलू जो बदा आग्रह कि भाई आ छोड़ो पेलू करो ए बदा आग्रह वगैरह मूल वस्तु ये कि जेमा आनंद आता है करव जो बाकी खराज करव जो पेलू ना करव जो आग्रह नहीं घना छोड़ो फेंको आने शू करा फेंकी ने कशु पकड़ा वगैरह बीजा ने फेंकी दी जाए असर नहीं आने छोड़ो पर आ पगे भी छोड़ी पी पकड़ू नहीं नीचे पड़वा नहीं मैं घनी वार एटला बदा आग्रह रखता हो वस्तु छोड़वा छोड़वा आग्रह बदा होव ज ना जो वस्तु जाते छूटी जाए नहीं तो आप छोड़ी एन अर्थ नहीं तो ए जाते छूटी जाए कोई वस्तु ना उपयोग अपना जीवन में पूरा थे जत एना आपने उत्कृष्ट वस्तु प्राप्त थी एट पे उपयोग पूरा नहीं પણ એક વસ્તુ કરતા ઉત્કૃષ્ટ પ્રાપ્ત થયું ના હોય અંતરાયણ છોડી દીધું એ તો બરાબર અને કર્મ ઉપાસના બંનેની આવશ્યકતા છે આગળ જોતું પ્રમાણે જેથી આપણા બંને પ્રકારના વ્યક્તિત્વનો વિકાસ થાય એકથી જ કહે છે અવિદ્યા મૃત્યુ તીર્થવા વિદ્યા અમૃતમશ્રુતે આમ મોક્ષમાં અર્થાત જ્ઞાન સાધનામાં આ ઉપા કર્મ ઉપાસના શું ઉપયોગ છે अविद्या એટલે કર્મ થી મૃત્યુ તીર્થવા મનુષ્ય મૃત્યુ ને ધરી જાય છે વિદ્યા અમૃતમશ્રુતે વિદ્યા છે એટલે ઉપાસના થી અમૃત ની પ્રાપ્તિ કરે કે અમૃતત્વ ની પ્રાપ્તિ કરે એ વસ્તુ વાસ્યમાં સમજાવે છે ચોથી સપાણ પર વાસ્યમાં કહે છે યતઃ એવમ અતઃ विद्यां च अविद्यां च देवता ज्ञानं कर्म च इत्यर्थः यस्तद्वेद उभयं सह एकेन पुरुषेण अनुष्ठेयं वेद तस्य एवं समुच्चय कारणः एव एकपुरुषार्थ संबंधः क्रमेण स्यात् इति उच्यते यतः एवं आगामना बे मंत्र प्रमाण कारण के कर्म उपासना प्रत्येक अनुष्ठान निंदा कर नवमा मंत्र में दसवा मंत्र में बंधन लाभदायक होम कहूँ एनो के उपनिषद नो हेतु के प्रयोजन के तात्पर्य आ कर्म के उपासना निंदा में
फिर निंदा में तात्पर्य हो तो बंधन फल अपना न बताव हो बंधन फलदायी जो फलदायी हो वही वेद में कर्म उपासना बंधन अनुष्ठान विधान पर कर्म करव जो ये, उपासना करवी जो बने प्रकार वाक्य घणु विधान से वेद अपने शीखवाड़े तो वेद एक जगह जेनु प्रतिपादन करते हो एनी जी निंदा बीजे करते हो वो सामने ना बने एक प्रकरण में ना बने एक जगह कहो ने बीजी जगह कहे जुदी बात सब एक प्रकरण में ना बने तो होने कारण है अनिंदा योग्य न थी तेरे बंदे नो स्वतंत्र फल से बंदे नो स्वतंत्र लाभ से तेरे कि भी जो तुम्हें आ आ आ फल ले सो आ विटामिन मशीन फिर तो फिर बेटा बंदे फेंकी दो यूं कोई क्या आ दवा लेवा थी पेलू खाने तुमने सर्दी मर से पेट वाले तो उदयस मर से मारे बंदे ना ले तो क्या नाच क्या जी माता सर्दी दवा ले ले करे से उदयस की छुट्टो नहीं उदयस दवा ले ले करे सर्दी छुट्टो यू क्या कितना तो बंदे साथ चलो जिसे बंदे जी मुक्त हो अने निवास उगाए जे के बेवस्तु एक ने कहा मैं से आओ अजय निंदा सही हो तो मैंने जुदा था ने पहला ने पेलो कर्मच कर करके पेलू क्या मानो उपासना भी क्या मानो एक ने बदले में क्या मानो हाँ माना बे दिकरा हो एक भण भण कराया कर दूसरे रम रम कराया कर भंडार ने माना थी काटे आपको घर बनाया कर डॉक्टर ने बिल भरवा पड़ सो क्या तो आपको तो रमया कर तो अलारी क्या जी पड़े एम के ये बंदे ने छोड़ा नहीं कहता दरेक ने जुदू जुदू वस्तु करा एक जेनो एक में अति रेट है बीजा ना अनाज है पेलू करा उपनिषद तेवी रीते एक जन कर्म एक कर्म निंदा करे आखो दाड़ो कर्म कराया करीस तो आव जड़ रहीस आखो दाड़ो ध्यान कराया करीस तो गाड़ो थी जाइए मारो कह ध्यान करना लोग दुनिया में आप तो गाड़ा ज लगे एम कर જુદા જુદી વ્યક્તિઓ પ્રત્યે આ નિંદા કરવામાં આવતી એનો હેતુ એ છે કે કૃષ્ણનો અતિરેક ના કરો બંનેનો સમુચ્ચય કરો બધું પ્રમાણ છે બંને કરો યત હે અત વિદ્યાં ચ અવિદ્યાં ચ વિદ્યા અવિદ્યા દેવતા જ્ઞાન કર્મ છે વિદ્યા એટલે દેવતા જ્ઞાન ચર્ચા કરવામાં આવે કે વિદ્યા શબ્દાર્થ અહીંયા દેવતા જ્ઞાન દેવતા ઉપાસના એવું કહી શકાય અવિદ્યાનો અર્થ અહીંયા કર્મ સ્વરૂપે જે વિદ્યાની વિરોધી છે કે વિદ્યા જેને વિરોધી છે અવિદ્યા કર્મનો વિરોધ કર્મ એવું થવું અથવા કર્મમાં વિદ્યાનો વિરોધી કહી શકાય કર્મ જે છે ઈચ્છાનો જન્મ તો હોય છે ઈચ્છા અવિવેકની ઉપજે છે અવિવેક વિવેકનો વિરોધી છે દ્રષ્ટિએ પણ કર્મને વિદ્યાનો વિરોધી કહી શકાય યસ્તદ ભેદો ભયમ સહ બંને એક સાથે બંનેનું જે વ્યક્તિ એક સાથે અનુષ્ઠાન કરે છે એવું ક્યારે ક્યારે બને એટલે કહે છે એકેન પુરુષેન અનુષ્ઠેયમ વેદ એ સમજે છે કે વિદ્યા અને વિદ્યા બંને અનુષ્ઠાન એક વ્યક્તિ વડે થઈ શકે એકેન પુરુષેન અનુષ્ઠેયમ વેદ એટલે ગીતાનું વારંવાર ચર્ચા કરવામાં આવી જાયસી છે કર્મણસ્તે મતા બુદ્ધે જનાર્દન સત્કિમ કર્મણી ઘોરે માં નિયોગે શિકેશવ યા મિશ્રણે વાક્યને બુદ્ધિ મોહસી મે તદેકમ નિશ્ચિત્ય યેન શ્રેયમ આત્મ તદ એકમ પદ નિશ્ચિત્ય ભગવાન આપ એક બાજુ કર્મ અને બીજી બાજુ જ્ઞાન ની વાત કરો આપની દ્રષ્ટિએ કર્મ કરતા જ્ઞાન ચઢ્યા તો હોય તો આપણને કર્મમાં કેમ જોતો રહો તદેકમ વધ નિશ્ચિત આ પોતે નિશ્ચય કરી નાખો કે મને કઈ વસ્તુ મારા માટે શ્રેયસ કરનાર છે એનો નિર્ણય તો બે સારા થઈ શકે એમ નથી અર્જુન જે વિજ્ઞાની કે જ્ઞાનની વાત કરે છે જ્ઞાન ને કર્મ એક સાથે એક પુરુષથી એક સાથે અનુષ્ઠાન કરી શકાય એવા નથી સંન્યાસમ કરવાના કૃષ્ણ પુનર્યોગમ પ્રશંસસી તદેકમ યચ્છે એતયો એકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ ભગવાન એક બાજુ આપ કર્મણા સંન્યાસી કરતા જ્ઞાનની પ્રશંસા કરો છો કુદરો નર્યા સંન્યાસી પ્રશંસા હોય નહીં સંન્યાસની પ્રશંસા એટલે જ્ઞાનની પ્રશંસા
કયું છોડવાની પ્રશંસા ભગવાન કરે જ નહીં, કોઈ ના કરે. કર્મ છોડવાની પ્રશંસા ભગવાન ના કરે. છૂટી ગયું હોય તો કર્મ એની જાતે છૂટી ગયું હોય એને જ ભગવાન સંન્યાસ કરે. એ પ્રકારની પરિપક્વતાની ભગવાન પ્રશંસા કરે છે કે આવી થવી આવું હોવું જોઈએ. એ જ ભગવાન કહે છે જેને કર્મ છોડી દીધું છે ચડિયાતો છે એવું કોદાવ ના. કર્મ અધ્યાયો કે કર્મ ભગવાન કહે છે કે જ્યાં સુધી કર્મ કરી શકે એમ છે એની જાતે છૂટી નથી ત્યાં સુધી કર્મ અકર્મ કરતા નિષ્ક્રિયતા કરતા સંન્યાસના કર્મ ચડિયાતું જ છે. ભગવાન થોડા આધારે આ વિષયની અંદર જરા વધારે ચુસ્ત છે. શંકરાચાર્ય મહારાજ કહે છે ભગવાન સમજે વ્યવસ્થિત રીતે તેથી કહે છે કે કઈ વખતે ભગવાન પણ વાત કરતા હોય કે એવો સમય આવો જોઈએ. યોગી યુંજી તસતમ આત્માન રહસ્ય સ્થિત એકાકી યદ ચિત્તાત્મા નિરાશી અપરિગ્રહ. એકાંત ની અંદર યોગી એકલા આત્મચિંતન કરવું જોઈએ, પોતાના ચિત્તને આત્મામાં કેન્દ્રિત કરવું જોઈએ. આ વસ્તુ તો બધા કર્મ ત્યાગ કર્યો હોય તો શક્ય છે. એટલે આવા શ્લોકમાં શંકરાચાર્ય મહારાજ જેવી દિશા સંન્યાસનું વર્ણન જોયું છે. બુદ્ધ્યા વિશુદ્ધયુક્ત યુક્ત બુદ્ધ્યા વિશુદ્ધયુક્ત ધૃત્યાત્માન નિયમ્ય છે. શબ્દાદીન વિષયાં ત્યક્વા રાગદ્વેષૌ વિરસ્ય વિભિક્તસે લઘ્વાસે એકાંતમાસે એકાંતમ સેવન કરવું. પરિમિત લઘુ માત્રામાં અન્ન લેવું. આ બધું સંન્યાસનું વર્ણન છે. કેવા સંન્યાસનું? દુરી ઈચ્છા સંન્યાસ. એટલે કર્મની જરૂરિયાતો મુક્ત થયો હોય એને માને છે. કર્મ છોડી કરતા કર્મની જરૂરિયાતો મુક્ત થયો. કારણ કે વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકા એહ કરો નંદન. હંમેશા વ્યવસાયાત્મિકા બુદ્ધિ સર્વત્ર સમાન રહે છે કોઈ પણ સંજોગો. જેમ બદ્રીનાથ જવું હોય ત્યારે પછી આપણે અમદાવાદથી બસમાં બેસીને સ્ટેશન જઈએ તો હોય બદ્રીનાથ, ત્યાંની ટ્રેનમાં બેસીને દિલ્હી જઈએ તો હોય બદ્રીનાથ, ત્યાંની બસમાં ઋષિકેશ હોય બદ્રીનાથ, ત્યાંની બીજી બસમાં જે કરી બદ્રીનાથ બદ્રીનાથ. એટલે વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકા. આપણા મનમાં જે વ્યવસાય છે અર્થાત નિશ્ચય એકા જ છે, એ બદલાતો નથી. બદ્રીનાથ બદ્રીનાથ એ બદલાતો નથી. સાધન બદલાય. ઘરથી શરૂઆત કરીએ તો સાધન બસ જ છે કે રિક્ષા હોય કે જે હોય કે કોઈ મિત્ર આપણે સ્ટેશન લઈ જવાના, પણ એ એક સાધન છે. સ્ટેશન પહોંચ્યા એટલે ટ્રેન સાધન, ઘરેથી ટ્રેન સાધન નથી. એટલે બસનો ત્યાગ ક્યારે કરવાનો? ટ્રેન સ્ટેશન આવે ત્યારે. વચ્ચે છોડી દીધી બસ ક્યાંક કરે એવું બરોબર નથી. ટ્રેનનો ત્યાગ ક્યારે કરવાનો? દિલ્હી આવ્યા પછી, વચ્ચે ઉતરી નહીં જવાનું. આમ દરેક દરેક સાધને પોતાની જરૂરિયાત સિદ્ધ કરી પછી પછી કોઈને જરૂર પણ નથી. પછી બસમાં બેસી રહેવાની કોઈ ઈચ્છા પણ ના હોય, જરૂર પણ ના હોય, અને એને કોઈ ક્યાંય પણ નહીં કે બેસે ને બસમાં એવું ના કે વ્યવસાયાત્મક આ બધી એ ધ્યેય નિષ્ઠા એક જ છે. બધા અવસ્થાઓ બદલાયા કરે. ક્યાંથી શરૂ કરીએ છીએ એ પ્રમાણે કયું સાધન અપનાવવું એ બદલાય કરે, પણ ધ્યેય નિષ્ઠા કરે છે. એવાના કારણે કર્મયોગ કે વિદિશા સંન્યાસ કે વિદ્વત સંન્યાસ એ બધામાં ધ્યેય નિષ્ઠા કરે છે. પરંતુ એકેન પુરુષેણ અનુષ્ઠેયમ વેદ. એટલે ભગવાન જે સંન્યાસની વાત કરે છે તે ભગવદ્ ગીતામાં, અને કર્મ એ બેનું એક સાધ અનુષ્ઠાન થયું નથી. નહીં તો અર્જુન આ પ્રશ્ન આ પૂછ્યો હતો, સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ નિશંસે એ શ્રેય એ તયો રહીતમ તન્મે ગોહિત નિશ્ચિત. બેમાં જે શ્રેય હોય આપણને કહો. બે કર્મ તો બે સહ એક પુરુષેણ સહ અનુષ્ઠાન ન શક્ય નથી. એક જ વ્યક્તિ એક સાથે કર્મ અનુષ્ઠાનમાં કરે અને કર્મ ત્યાગ કરે શક્ય નથી. અથવા તો અકર એ કર્તૃત્વ મુક્ત થયો હોય અને કર્મ કરતો શક્ય નથી. અથવા જ્ઞાનની સાધના કરતો હોય અને કર્મ કરતો એ પણ શક્ય નથી. કર્તવ્ય કર્મ કરવું જોડે જોડે શાસ્ત્રનું સેવનમાં કરેવું એ પણ શક્ય નથી. એટલે જે બે વસ્તુ સાથે ન થઈ શકે એમાં એકની પસંદગી કરવાની. અહીં તો
एकेन पुरुषेण सह अनुष्ठेयं वेद, एक पुरुष वड़े एक साधक वड़े बंधनु साथ अनुष्ठान थी सके एवं से आ विद्या विद्या एट्ले कर्म देवता उपासना एवं अर्थ कर वेद विदित्वा अनुतिष्ठति इत्यर्थ। ये समझे कि हाँ बंधनु साथ अनुष्ठान थी सके अने पछी अनुष्ठान करे तस्यैवं समुच्चय कारण है उत्तरस्माद् भाष्या तस्यैवं समुच्चय कारण आप अकार है बंधन समुच्चय करना बंधन एक साथ अनुष्ठान करना शास्त्र नहीं ना शास्त्र में विधि प्रमाण है। समुच्चय कारण एव एक पुरुषार्थ संबंध है एक एक पुरुषार्थ संबंध है पुरुषार्थ एक अच्छे एक पुरुषार्थ देवात्मवाक्यम अमृतम तत् प्राप्ति अमृतत्व नहीं प्राप्त है पुरुषार्थ એટલે કર્મ ઉપાસના બંને જીવિત આપણે સાજા થવું એક પુરુષાર્થ છે। ડોક્ટરે શરદીની દવા આપી ને તાવની દવા આપી બંનેનો સમુચ્ચય થઈ ગયો થઈ શકે છે માટે થાય બાકી એવી ઉલટી સુલટી દવાઓ એકની ઉલટી એકની અસર બીજાને દૂર કરતી હોય તો એવું ના થાય એનો સમુચ્ચય ના થાય એવું થતું હોય છે દવા ભણી ગયો કે એક મતલબ બીજાની અસર જતી બીજું મતલબ એની અસર જતી એવું નહીં એટલે બંને જ લાભ થાય છે। તો પણ સમૂહ એકાનું એની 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 તાત્પર્ય શું છે અપેક્ષા કે પ્રયોજન છે પ્રયોજન છે સાજા થવું તમે પણ દેવાત્મભાવાખ્યમ અમૃતમ જેને અમૃતત્વની પ્રાપ્તિ કરે આપણે તો મોક્ષ જ કહીએ જેને મોક્ષની પ્રાપ્તિ કરવી તું પણ સાધક હોઈ શકે જેને સ્વર્ગની પ્રાપ્તિ કરવી છે કે દેવતા ભાવ પ્રાપ્ત કરવો છે દેવતા બનવું છે એવું બને તો ઉપનિષદમાં ઉદાહરણને કહેવાય ઉપનિષદમાં આવી ઉપાસનાઓ છે જે તમને દેવ ભાવ પ્રાપ્ત કરે તમે અગ્નિ બની જાઓ જે દેવતાનું અનુષ્ઠાન કરતા હો એ બની જાઓ વ્યષ્ટિ સાધન તાદાત સમસ્ત અગ્નિ જે છે મારામાં એને વ્યષ્ટિની સામાં વ્યષ્ટિને હું એના પર આરોપ ઉધ્યારોપ કરું અને હું સમસ્ત અગ્નિ છું એ પ્રકારનો સમસ્ત દેવતા એ સમસ્ત હિરણ્ય ગર્ભ છે આ પ્રકારે સમસ્તનું ઉપાસના તો વ્યષ્ટિ સાધના તાદાત્માથી મુક્ત થઈને સમસ્ત સાધે તાદાત્મ્ય સિદ્ધ કરવું ઉપાસના એટલે એક અવસ્થામાં ઊંચી અવસ્થામાં આપણે પ્રાપ્ત કરે હવે એનો હેતુ એ સકામ કર્મ હોય કે કામનાથી પ્રેરાયણ ઉપાસના કરવામાં આવતી હોય તો તમને એ દેવતાનો લોક મળે કે દેવતાની સ્થિતિ પણ મળે આપણા શાસ્ત્રો એમ કહે છે કે બધા દેવતાઓ જે છે એ બધા દેવતાઓએ પૂર્વકાળમાં ઉપાસનાઓ કરેલી છે જેને કારણે એમને આ પ્રકારનો અધિકાર પ્રાપ્ત કર્યો છે આ દરેક દેવતાનો અધિકાર હોય છે અમુક સમય સુધી એમને અધિકાર પ્રાપ્ત થાય ઇન્દ્રનો પણ અધિકાર હોય એક મનવંત મનુનો પણ અધિકાર હોય મનવંતર સુધી બ્રહ્માજીનો એક દિવસ એમાં 14 મનુ આવે તો બ્રહ્માજી 1000 યુગ સુધીનો દિવસ હોય ચતુર્યુગ સુધી તો 72 ચતુર્યુગ સુધી એક મનુ હોય ઇન્દ્ર હોય આપણે દેવતા અધિકાર હોય એવું ના પ્રાપ્ત કરે અને એવી એવી કામના ના હોય દેવતા ના ગણવું હોય તો તમને તમારા અંતઃકરણ શુદ્ધિ દ્વારા એ મોક્ષનું સાધન બને એટલે કર્મ ઉપાસના બંધનો અનુષ્ઠાન થાય બંધનો સમુચ્ચય પણ થાય કોઈ કામનાની પ્રેરણા પણ થાય એટલે સ્વર્ગની પ્રાપ્તિ માટે કે દેવલોકની પ્રાપ્તિ માટે કે દેવતા ભાવની પ્રાપ્તિ માટે તમે કર્મ ઉપાસના સમુચ્ચય કરી શકો પરંતુ ઉપનિષદમાં જ્યારે બંધનો વર્ણન છે ત્યારે આપણે એવું અનુમાન કરીએ કે આ બધા મોક્ષ માટે કહેવાય મોક્ષ જેનું ધ્યેય છે એને માટે કહેવાય આમ તો પછી મોક્ષ કોઈ એવા ભૌતિક સુખની અપેક્ષા ના રાખે એ રાખે તો એવું સુખ મળે પ્રાપ્ત પુણ્ય પ્રદાન લોકા ઉષિત્વા શાશ્વતી સમાહ સુચિનામ શ્રીમતાંગે યોગ ભ્રષ્ટો જાય
भगवान कहते कहा प्रमाण है जिन्हें साधना करी हो बाकी कामना रही गई हो तो तीव्र वैराग्य ना हो कामना और रही गई हो गई कामना पूरी था प्राप्त पुण्य करता है भोग बुद्धि वाल होगा भोग बुद्धि बुद्धि जती नहीं वाल बधु करे तो अंदर से एक भोग बुद्धि छूट कर रही है बोला मौत शौक है जरा ईश्वरीय बताना शौक है थोड़ा सा यू हो तो वो रही है तो पुण्यकृताम लोकान प्राप्य पुण्य कर्म करना रहा हो जे प्रकार लोक ने प्राप्त करे એટલે કે વેદાંતનું શ્રવણ મનન વગેરે કરતો હોય એને પણ શાસ્ત્રનું શ્રવણ વગેરેની સાધના ઉત્તમ સાધના એમાં તો પેલો વૈરાગી જન્મ ના હોય એ ભોગ બુદ્ધિ હોય તો ખૂબ બધું પુણ્ય કરનારને જે પ્રકારના લોક પ્રાપ્ત થાય એવા લોક આનેમાં પ્રાપ્ત થાય ઉષિત્વા શાશ્વતી સમા ખૂબ લાભાકાશ હોય ત્યાં આગળ એનું એ ત્યાં નિવાસ થાય અને એ પ્રકારના વિષયોને ભોગવે શુચિ નામ શ્રીમતામ કે યોગ ભ્રષ્ટો વિજાય છે અને યોગ ભ્રષ્ટ આત્મા કોઈ સંસ્કારે અને પવિત્ર કુટુંબમાં કુમાનું જન્મ થાય એથી બહુ વધારે સારા અથવા યોગી નામ એવ કુલે ભવતી શ્રીમતા એ તદ્દી દુર્લભ કરમ યોગે જન્મ યદી પ્રાણ વેદાંતનો પણ આવે છે સાધના કરતા કરતા બધું કોઈ ઈચ્છા ન હોય ભૌતિક સુખ વૈરાગ્ય તો પછી પેલા પેલી માથાકૂટ ના કરવી પડે સ્વર્ગમાં જાઓ બીજા કોઈ લોકમાં જાઓ ત્યાં રહો પણ એવું લાંબા કાળ હોય ને ત્યાં સુખ હોય પછી આવો એવું નહીં અથવા યોગ્ય નામ એવ ખુલે ભવતી ધીમતામ ધીમતામ યોગ્ય નામ એવ ખુલે જન્મ ભવતી જે વિદ્વાન હોય અને યોગી હોય એવા વિરક્ત કુટુંબની અંદર એનો જન્મ થાય એ તો જન્મ દુર્લભ કરો આ જન્મ છે એ વધારે દુર્લભ છે કારણ કે એને બી કોઈ પ્રકારનો વિક્ષેપ થવાની કે ફંટાઈ જવાની કોઈ સંભાવના જ સુચિરામ શ્રીમતામ કે કોઈ ધનવાન સંસ્કારી કુટુંબમાં જન્મે તો પણ બધી બધી સગવડો મળી રહેતી હોવાના કારણે પેલો વૈરાગ્ય જન્મમાં વાર તો લાગે એ રીતે સારું ગરીબ કુટુંબમાં જન્મ્યા હોઈએ ને આપણી ઈચ્છાઓ પૂરી ના થતી હોય ને અનેક અધૂરી ઈચ્છાઓ રહી ગઈ હોય એને કારણે તો એ તો બહુ દુઃખી પાપનું પરિણામ છે ગરીબ કુટુંબમાં જન્મ્યું પાપનું પરિણામ એવું નિયમ નથી ગરીબ કુટુંબમાં જન્મ્યા પછી આપણા મનની અભિલાષા પૂરી થઈ જ ના હોય જો તરસ્યા ને તરસ્યા તો એ પાપનું પરિણામ છે પણ ગરીબ કુટુંબમાં જન્મ્યા હોઈએ જ્યાં આગળ ભગવાનની આરાધના થતી હોય અને એ પ્રકારના સંસ્કાર પ્રાપ્ત થાય જેથી આપણું મન બીજે ફંટાય જ નહીં ભોગના સંસ્કાર જન્મ્યા જ નથી એ બહુ ઉત્તમ વસ્તુ છે અને એની વૈરાગ્ય સાથે એને કોઈ કામના વગર આ થતું હોય તો પછી દેવત્વ પ્રાપ્તિ એટલે કે મોક્ષ પ્રાપ્તિ મોક્ષની પ્રાપ્તિ પુરુષાર્થ કર્મની ઉપાસના દ્વારા પુરુષાર્થ એક જ છે એટલે મોક્ષ એક પુરુષાર્થ સંબંધ ક્રમેણ સ્યાદ તો ક્રમ કહે છે બીજા બીજી પંક્તિ કે કેવી રીતે આ કર્મની ઉપાસના સમુચ્ચય એને ક્રમ એટલે કે એક પછી એક અવસ્થામાં લઈ જાય અને છેવટે મોક્ષ સાથે જોડી આપે બીજી ઉચ્ચતે તો કેવી રીતે પ્રાપ્ત થાય એ આગળ કહે છે ભાષ્યમાં કે ક્રમ સમુચ્ચય પણ શક્ય છે અને સહજ સમુચ્ચય પણ શક્ય છે આ સહજ શબ્દનો પ્રયોગ કારણ ક્રમ સમુચ્ચય નથી નહીતર ક્રમ સમુચ્ચય એટલે ગઈકાલે કહ્યું તે પ્રમાણે પહેલા બધું કર્મયોગ હોય અંતરગત શુદ્ધિ પ્રાપ્ત થાય પછી એ સંન્યાસ તો પહેલા કર્મયોગ પછી ઉપાસના એવું ક્રમ સમુચ્ચય પણ કર્મયોગ સાથે ઉપાસના સમુચ્ચય છે તો આ સમુચ્ચય કેવી રીતે આપણને આપણા પુરુષાર્થ સાથે ધ્યેય સાથે કેમ જોડે છે ક્રમેણ સંબંધ સ્યાદ આ સમુચ્ચય આપણને કેવી રીતે જોડી આપે છે આપણા ધ્યેય સાથે એ બીજી પંક્તિમાં કહેવામાં આવે છે અવિદ્યા કર્મણા
अग्निहोत्रादिना स्वाभाविकं कर्म ज्ञानं च मृत्युशब्दवाच्यं उभयं तीर्त्वा अतिक्रम्य विद्यया देवता ज्ञानेन अमृतं देवतात्मभावं अश्नुते प्राप्नुते तद्धे अमृतमुच्यते यद्देवतात्मगमनम्। अविद्या मृत्युं तीर्त्वा अविद्या से मृत्यु ने तरी जाने विद्या से अमृत ने प्राप्ति करे। अविद्या ने कर्मणा अग्निहोत्रादिना अविद्या ने कर्म करो कर्ण वैदिक कर्म विहित कर्म वेदमान विधान कर्म नित्य नैमित्य कर्म सुखमा अग्निहोत्र वगैरह ने कर्म आटे शंकराचार्य मजा अग्निहोत्रादिना सुखमा कारण गृहस्थ माटे अग्निहोत्र कर्म विधान से माटे अग्निहोत्र वगैरह तो जे कहीं नित्य कर्म नित्य कर्म ईश्वर कर्म द्वारा आराधना अपने आगे चर्चा कर नित्य नैमित्य कर्म दररोज करवाना कर्तव्य कर्म वही प्रसंगोपात करवाने कर्म बदाई पास ईश्वर की आराधना देखे तू भिन्न भिन्न रूप में ईश्वर की आराधना देवता रूप में ईश्वर की आराधना ऋषियों रूप में ईश्वर की आराधना पितरों रूप में ईश्वर की आराधना अन्य मनुष्य रूप में ईश्वर की आराधना अन्य प्राणियों पक्षियों वनस्पति वगैरह रूप में ईश्वर की आराधना अब पांच रूप में ईश्वर है अदेवी आ प्रत्यक्ष ईश्वर की आराधना जनो उपकार के अनुग्रह आप स्पष्ट है ये ईश्वर क्षीर सागर में हो वैकुंठ में क्या होना उपकार तो सेम प्रश्न छता है तो प्रत्यक्ष ना हो समझना अपने केवी रीते उपकार प्राप्त थे परंतु अपना पितरों ना उपकार आप पड़े तो वह स्पष्ट है या देश में मैंने भेट आपी है संस्कार ऋषि मुनि उपकार तो स्पष्ट है जब अपने शास्त्रों आप ज्ञान आप आ देवताओं सूर्य चंद्र अग्नि वगैरह उपकार स्पष्ट है कारण के मारा जीवन में प्रत्येक क्षण इमने इमन कहीं ना कहीं भाग है कहीं ना कहीं प्रदान है बीजा बदा समाज मनुष्य दान योगदान बहुत स्पष्ट है खेडूत ना तो अपना अनाज को आप खेडूत जो व्यापारी जो है पी रबारी जो बधाई जो तो दूध मे अनाज वाव तो ये लोग केटलू बिचारा मजूरी करता है भले एमने तो मेहनताओं के ओसू मैं के मजूरी करे त्यारे पे आपने जे रोज की वस्तु मे एम उपकार स्पष्ट है आ वृक्ष वनस्पति वन उपकार स्पष्ट है उपकार स्पष्ट है अच्छे थी रूप में चेतन आ बधा चेतन जीवो है रूप में ईश्वर की आराधना एट नित्य नैमित्य करना जे वैदिक काल में एक प्रकार आराधना प्रकार एक हो अत्यार काल में आराधना प्रकार बीजो हो तो आराधना तो होनी चाहिए ईश्वर की आराधना भले वैदिक कर्म ना करी तो जे कर्म आप करता हो द्वारा अपना जीवन बधाने स्थान हो वसुधैव कुटुंबकम कहमें समग्र वसुधा एक कुटुंब है तो बहुत मोटी वस्तु है पर जे कहीं आपने दृष्टिगोचर से अनुभव गम्य है ये तो खरा આપણું જીવન એટલું સ્વાર્થી કે સંકુચિત ના થાય કે બસ મારું મારા કુટુંબ સિવાય કોઈ સ્થાન જ ના હોય દુનિયાના જેટલા અંશે ને સ્થાન આપી શકાય એટલા અંશે હજી આપણે મહામાનવ થઈ નહીં આખી દુનિયા આપણું કુટુંબ છે એ તો બહુ એ તો આદર્શ છે પણ જેટલા અંશે આપણે દુનિયાને આપણા જીવનમાં સમાવી શકીએ એનો સમાવેશ થાય બને એટલે આપણે ઉદાર બનીએ વિશાળ હૃદયના બનીએ અને બીજા માટે આપણા મનમાં કઈ લાગણી હોય કેર કે
care. All India movement was an aim for seva. It's a movement for care. Kaji. See the Kaji Levi Madanapa Abhiyan. People caring for people. Maso, dia maso ni kaji le. यहाँ लोगों को पता नहीं काजी ले से क्या वहां नहीं होता तो काजी नहीं जरूर है इनू गरम अपने शू हिंदुस्तान में आ प्रकार ने एक विचार रही है इनू गरम ये करवाना नियम ना उपयोग लोग केवा केवा करता है कर्म अनु फल मैं ना कर्म नु फल मैं अपने अरे भाई तारी सामने आए तारू कर्म का खरुद ना महात्मा ने पूछे कि भाई आ जगत में दुख तो क्या अलग आप लागण जन्मा एना कर्म ने कारण पीड़ाई रहो हो आप कर्म ने कारण आप अपनी समक्ष तो आयो पी आप कई कर्म करो कि नहीं जे कर्म है तो करो आप कई कर्म करो कि नहीं पूछो एनु कर्म मारु कर्म चता रह आमन आमाज सैकड़ों हजारों वर्ष सुधी समाज ना कितना बड़ा स्तर नी कितने अवगणना है उपेक्षा बेदरकार उपेक्षा प्रमाद अवगणना तुच्छकार मन करो आ बदा पाप नु फल है आ पाप है हिंदुस्तान में आवे ना आवे के बदा के वर्षों सुधी के बधी आप अवगणना करे समाज ना कितना स्तरों फल तो भोगव पड़े ज्यां सुधी आ प्रक्रिया बदलाय नहीं उल्टी ना थाय एनो आखो प्रवाह बदलावो जोईए कोई आवुं तो बदलाश अत्यारे जे प्रवाह चाली रह्यो छे बदलाय केम आपणो प्रवाह बदलीए केम एवुं छे पीपल केरिंग फॉर पीपल आपा पर जो उपकार थई गयो थयेलो छे થઈ રહ્યો છે એની નોંધ લેવા દ્વારા રીચિંગ આઉટ અંગ્રેજી બહુ સરસ આ એક્સપ્રેશન રીચિંગ આઉટ આઉટરીચ પ્રોગ્રામ એવું કહેવાય ગુજરાતી સરસ કરવું પડે આઉટરીચ પ્રોગ્રામ આઉટરીચ બહાર જાઓ બહાર જઈને એમની એમની પાસે જાઓ હાથ હાથ લાંબો કરો તો ઉલટી વસ્તુ છે આપણે હાથ લાંબો કરો એટલે માંગવું એવું થાય હાથ લંબાવો એવું જ છે ચાલો હાથ આપો એટલે આ બધું કર્મયોગ અંતર્ગત છે કર્મ અંતર્ગત છે આ બધું ઈશ્વરની આરાધના અંતર્ગત છે ખાલી પેલા બધા નહી ઉપાસના પેલા દેવતા આરાધના કર કરવા ન કરો તો અંધંતમાં પ્રવેશ નહીં તો ભૂય વતે તમે પેલા પરોક્ષ દેવતાની આરાધના કર્યા જ કરે લોકો લાલાની સેવા કર કે બધું સારું જ છે અને આ વાણની અવગણના થતી આ ઢેર છે ને પેલો છે ને ઢીકણો છે એમ કરીને એવું થતું હોય એને શું થયું થતો ભૂલ હોય તે તમામ એવું વિદ્યા અમરતા એ પેલી દેવતાની ઉપાસનામાં રહેતા છે પરોક્ષમાં રહેતા છે અને પ્રત્યક્ષને અવગણના કરે ઘોર અંધકારમાં પ્રવેશ કરો પણ આપણે કંઈ કરવાના નિયમની પર કહેવાનો ભાવ એ છે કે આ બધી આ બધો આપણો ઇતિહાસ છે ભારતની અંદર આવું થઈ ગયેલું છે આપણા આપણે જ થયું છે અને તેથી આવી વસ્તુ એટલો પ્રવાહ બદલવો જોઈએ એનો શંકા થાય આપણી ઈચ્છા નહીં બદલો કે બળજબરી કરીને પછી જાત જાતના શું કહેવાય બોલા રિઝર્વેશન એટલે શું આરક્ષણ કે એવું કરી કરીને આપણા માથા મારે છે ને વાત છે બળજબરી નહીં કરે તો બળજબરી જ થશે છે હા સામે ચાલે ને કરશે હજી કેટલું હિન્દુસ્તાનમાં તો બહુ છે જે આપણને ખબર જ નથી પછી આ સવર્ણ અને પેલા વર્ણને કેટલું બધું ચાલે છે પેલા પર ઘણો વિલંબ થતો હોય છે જેને આપણે નીચલા વર્ગના લોકો કહેતા હોય એ બધા પર હજી ઘણું શોષણ થતું હોય ઘણો વિલંબ થતો હોય હજી ગયું નથી જડતા નથી ઓછી થઈ છે પણ ગઈ નથી એવી ધીમે એટલે કહે છે કર્મ અજ્ઞો મૃત્યુમ સ્વાભાવિકમ કર્મ એટલે જ્ઞાનમ છે ત્રિ ત્રિત્વા
जड़ता प्रमाद हो गई मृत्यु मन जड़ता मृत्यु से मृत्यु से इनसेंसिटिविटी संवेदनशीलता ना अभाव है मृत्यु ईश्वर नु ज्ञान है संवेदनशीलता ईश्वर बने जैसे सर्वम खलैदम ब्रह्म आ सर्व ब्रह्म होय ब्रह्म नहीं अभिव्यक्ति होय तो पीछे बुझी क्या है ब्रह्मना दर्शन कर रहा है ये ब्रह्मना दर्शन करवानी है पारखवानी संवेदनशीलता हो तेरे जड़ता है मृत्यु हृदय नहीं कठोरता हालांकि हृदय एटला कठोर थी गया आखो दड़ो विषय भोग नु चिंतन करी करे ने बीजी बड़ी कारण एवं कठोर थी गया क्योंकि वस्तु स्पर्शक ही ना दुख मारे शू कोई कहीं स्पर्शक ज नहीं खाली आप पग कले रेलो आए तरह स्पर्श ये सीवा स्पर्शे नहीं मृत्यु हम इनसेंसिटिविटी हो संवेदनशील अभाव है कठोरता हो भगवान ज्ञान शक्य नहीं તેથી આ કર્મયોગ ના બધું શેને મળે છે આપણા હૃદયને કોમા બનાવવા માટે સંવેદનશીલ બનાવવા માટે અંતઃકરણ શુદ્ધિ નો માપદંડ કર કેટલા હું છે આપણું અંતઃકરણ સંવેદનશીલ તો જુદી જુદો ટ્રેક આવી ગયો સ્વાભાવિક એમ કર્મ સ્વાભાવિક એમ કર્મ જ્ઞાન છે મૃત્યુ શબ્દ વાચ્યમ સ્વાભાવિકમ કર્મ જ્ઞાન છે શાસ્ત્ર અનાધેયમ પુરુષ બુદ્ધિ પ્રભવમ પ્રાકૃત સંસ્કાર અનુસાર ક્રિયા સામાન્ય ઉપાસના સામાન્ય છે ઇત્યર્થ ઈ શાસ્ત્રના સંદર્ભમાં જીવન બે પ્રકારનું કહેવામાં આવે છે વાસના પ્રેરિત અને શાસ્ત્ર પ્રેરિત શાસ્ત્ર અનાધેયમ પુરુષ બુદ્ધિ પ્રભવમ પુરુષની અર્થાત મનુષ્યની બુદ્ધિમાં તો રાગ દ્વેષ હોય છે ઈચ્છા દ્વેષ મુખ્યેન દ્વંદ્વ મોહેન ભારત સર્વભૂતાની સમૂહમ સર્ગે યાંતિ પરંતપ સર્વભૂતાની સમૂહમ સર્ગે યાંતિ જન્મથી જ બધા ભૂતો બધા મનુષ્યો મોહિત થઈને જન્મે ઈચ્છા દ્વેષ સમુચ્ચેન દ્વંદ્વ મોહેન ઈચ્છા અને દ્વેષ કે રાગ અને દ્વેષમાંથી જન્મેલું જે દ્વંદ્વ છે એનાથી બધા મોહિત થઈને જન્મતા હોય છે અને એથી આપણા રાગ દ્વેષ પ્રમાણે ચાલવામાં આવે તો આપણે એને કહીએ કે વાસના પ્રેરિત જીવન જે પ્રકારનો આવેગનો જન્મ એ પ્રમાણે કરો તો રા ખાવો જો ખાવો આ સિનેમા પેલો ફલાણા જે કરવાનું છે ખાઓ પીઓ જે ઈચ્છા થાય પ્રમાણ કરો કમ નસીબે રાગ દ્વેષ કે ભોગ વાસના સ્વભાવ એવો છે કે જેમ જેમ આપણને પૂરી કરતા જઈએ તેમ તેમ વધારે પ્રભાવ થતી જાય એ શાંત થતી નથી અને છેવટે આપણે વધુ વધુ એને એના તાબે થતા રહી એટલે આ પ્રકારના જીવનને મૃત્યુ કહેવા સ્વાભાવિક કર્મ કહેવા પ્રકૃતિની અંત ભૂતાને નિગ્રહ કેમ કરી શકે પ્રાણી માત્ર પોતાની પ્રકૃતિ અનુસરણ કરે નિગ્રહ શું કરી શકે નિગ્રહ કરવાની શક્યતા જ નથી એવો એવી પ્રકૃતિ થઈ ગઈ છે સ્વભાવ એવો થઈ ગયો છે કે માણસ એને કાબુ મેળવી શકતો જ નથી અને મૃત્યુ કહેવામાં આવે કેમ મૃત્યુ કહેવામાં આવ્યું કે બહિર્મુખ જીવન પરાંતિખાને વિક્રમ સ્વયંભૂ તસ્માત પરાં પશ્યતે નામતરાત્મ ભગવાન માણસના મનને બહિરૂપ બનાવ્યું છે પરાચષ્ટાવાન અનુયંતિ પાલા તે મૃત્યો યંતિ વિતતસ્ય પાશમ આ બધા જગતના વિષયો જે છે તો અવિવેકે મનુષ્ય એનું અનુસરણ કરતા એ બધા લુભાવનાર કમાય છે ભગવાને ઇન્દ્રિયો એવી બનાવી છે કે ઇન્દ્રિયોમાં વિષયો માટે સ્વાભાવિક આકર્ષણ મૂકેલું છે જગતના વિષયો ઇન્દ્રિયોમાં કોઈ ને કોઈ પ્રકારનો પ્રલોભન ઉત્પન્ન કર્યા જ કરતા હોય ઇન્દ્રિયાણામ વિચરતામ યન મનોનો વિધિ હતે આમ ઇન્દ્રિયો વિષયોમાં વિચારણા કરતી હોય અને મન એની પાછળ પાછળ જાય તો આ પ્રકારે મન જ્યારે બહિર્મુખ વધારે અંતર્મુખ ના હોય અને આ બહિર્મુખ મન જે છે એ મુખ્યત્વે આત્મજ્ઞાન માટેનો મોટો અવરોધ છે
बहिर्मुखता आत्मज्ञान में मोटा हो એટલે મૃત્યુ કે એને પ્રમાણ કહેવામાં આવે જે કરવું જોઈએ એને બદલે ઉલટું સુલટું કયા કે નામ પ્રમાણ તો માણસ આવી રીતે પોતાના મનની લાલસાઓથી પ્રેરાયને વિષયોની માત્ર સેવન કર્યા કરે એમ કરીને પોતાના સમય શક્તિનો વ્યય કર્યા કરે અને જે હેતુથી આ જીવન પ્રાપ્ત થયું હેતુ તો સિદ્ધ થાય જ નહીં એ તો ચાલો છોડો પરંતુ કમનસીબે થાય છે શું કે એ ભોગના સંસ્કાર હોય પાછા વધારે ભોગના વધારે તીવ્ર બનતા જાય આમ જેમ જેમ માણસ મન ભોગમાં જાય તેમ તેમ આ મન પર કાબુ મેળવવાની શક્તિ ઓછી નહોતી તો દક્ષિણ થતી જાય બહુ દયાજનક સ્થિતિ થઈ જાય અંગમ ગલિતમ પલિતમ મંડમ દશનવિહીનમ જાતમ તુંડમ દુર્દુયાદ ગૃહીત્વા દંડમ તદગણ મંચરી આશા પિંડ શરીર તો વિચારો જર્જરિત થઈ ગયો ઇન્દ્રિયો તો સત્વહીન બની ગઈ અને છતાંય પણ આશાઓનું પિંડ તો ગયું જાય આવું બધું આ બધું મૃત્યુ છે પ્રમાદો વૈ મૃત્યુરહં પ્રવીમી આ પ્રમાદ મૃત્યુ છે એ મૃત્યુ અર્થાત પેલો ખીલું મૃત્યુ ન કરવામાં આવે मृत्यु अर्थ नन मृत्यु शब्द है मारके यमादो प्रसिद्ध है तत्कुल अन्यथा व्याख्या है तो मृत्यु शब्द ना वाच्यार्थ तो मुख्य अर्थ क्या था उसे मृत्यु मारक मारा ही मृत्यु हो जो मारे ना करना मृत्यु वो अर्थ रहा है यमादो प्रसिद्ध है यम वगैरह जो है मारक हो यानी मृत्यु क्या मार तो मृत्यु तीर्थ मृत्यु ने करी जाए से मृत्यु शब्द अर्थ પ્રચલિત અર્થ છે ન કરે સ્વાભાવિક એમ કર્મ જ્ઞાનમ છે એવું કરવામાં આવે તો બધું બૃહદારણ્યક ઉપનિષદમાં ઘણી બધી કથાઓ આવે કેવી રીતે ત્યાં આ ઇન્દ્રિયો બધા મૃત્યુના પ્રભાવમાં આવી ગઈ અને કેવી રીતે દેવતાની આરાધના કરવાના બદલે કેવી રીતે વિષયોના પ્રલોભમાં આવી જઈને સ્વાર્થ પ્રેરિત આરાધના કરવા લાગી એટલા જ માટે મૃત્યુનો વશ થઈ ગયો દેવતાઓ અને દાનવ વચ્ચે યુદ્ધ થયું થવાનું ત્યારે દેવતાઓ વિચાર કર્યો કે ચલો આપણા બધા આ દેવતા એક એક દેવતાને લઈને ઉદગીતની આરાધના કરીએ એ દ્વારા બળ પ્રાપ્ત કરીએ અને પછી અસુરો પર વિજય પ્રાપ્ત કરીએ દેવતાઓ વાઘ ઇન્દ્રિય પાસે ગયા અને કહે કે તું અમારા માટે ઉદગીતનું તું અનુષ્ઠાન કર વાઘ ઇન્દ્રિય કરે ખરી વાઘ ઇન્દ્રિયનો સ્વાર્થ કરો ને એને પેલા રાક્ષસો જાણી ગયા અસુર જાણી ગયા એને આક્રમણ કર્યું એને સ્વાર્થથી મલિન બનાવી દીધું એટલે પછી પેલી વાઘ ઇન્દ્રિય સારું તો બોલે પણ જોડે ખરાબે બોલે પાછું વાણી ક્યારેક ક્યારેક સારું બોલે ભગવાનને ગુણ પણ ગાય અને જો એને કંઈ નિંદા કરે આ કરે તે પેલું પેલા અસુરોનું પણ અસુરોની અસરને કારણે આમ અસુરોએ એક પછી એક બધી ઇન્દ્રિયો પાપથી વિધિ જ નાખી વાણીને કર્ણને મન મન બધાને વિધિ નાખ્યું દરેકને અંદર રહેલું છે ને આ બધી સ્વભાવ રાગદ્વેષ રહેલા છે એ રાગદ્વેષનું છિદ્ર છે એમાં પ્રવેશ કરીને અસુરોએ બધાને પાપથી વિધિ નાખી એક પ્રાણ જ એવો છે જે નિષ્કામ છે અર્થાત પ્રાણને કોઈ પોતાનું કશું પોતાનું નથી બધી ઇન્દ્રિયો ભરેલો છે અને મારા અસુરો એના પ્રભાવ અસર ના કરી શક્યા એ પ્રાણે પછી બધી ઇન્દ્રિયોને એમના મૃત્યુ લઈને દૂર દૂર ફેંકી દીધું તો મૃત્યુ શબ્દનો ત્યાં કયો કરવામાં આવ્યો આ બહિર્મુખતા જે છે વિષયોની અંદરની વાસના જે છે જેને કારણે આસુરી મૃત્યુનો વસ્ત્ર લેવાય છે આપણામાં પણ જે આસુરી મૃત્યુ એને મૃત્યુ કહેવામાં આવે એ કહેવાનો વાત એ છે કે ઉપનિષદમાં પણ મૃત્યુ શબ્દથી આવી જાતનો અર્થ કરવામાં આવે શંકરાચાર્ય મહારાજે અર્થ આવો કેમ કરે જો કે બૃહદારણ્યક ઉપનિષદમાં આખ્યાયિકામાં મૃત્યુ શબ્દ આ પ્રમાણે કરવામાં આવ્યો છે મારે કરે ક્યાંક તમે પછી પ્રમાણ શોધવું જ પડે કે મૃત્યુ તીર્થવા એટલે શું મૃત્યુને તરી જવું એટલે શું પ્રાણ ત્યાગ ન થયો આ દેહમાંથી પ્રાણનું પ્રયાણ થવું મૃત્યુ જો ગણાતું હોય તો અવિદ્યા મૃત્યુ તીર્થવા કર્મથી મૃત્યુને તરી જઈને એવું તો કોઈ અમારો થયો ને જેથી કે આ મૃત્યુ કરી ગયો
இவன் மிருத்யுனை தனியாக கருவானும் ஜீவினு கருவானும் சொல்லு. அப்போதாவது லம்பாயத்துவ ஜீவனை கருவானும் சொல்லு. துக்கிசாய கருவும் பிராய கருவும் என்ன கருத்து சுக்குதா இல்லை ஏஜ் மிருத்யு சரீர நியமா இருக்கா அதான் பிராணம் வியோகிருமி மிருத்யுன்னு தெரிஞ்சாயிருக்கான பதில சிவடனே மிருத்யுன தரு அத மருத்துவ மிருதோ போகுது எத்திர பிரம்ம சமஷ்ணு તો બધી કામનાઓ હૃદયમાંથી છૂટી જાય અને એ પ્રકારે મર્ત્યથી અમૃત બની જાય. કામા યસ્ય હૃદિષ્ટતા યદા સર્વે પ્રમુચ્યંતે, જ્યારે હૃદયમાં બધી કામનાઓ છૂટી જાય. તો ઉપનિષદ એને મૃત્યુમાંની મુક્તિ કહે છે. અથ મર્ત્યો અમૃત ભવતી, ત્યારે બધી કામનાઓથી મુક્ત થાય ત્યારે આ મર્ત્ય અમર બની જાય. અત્ર બ્રહ્મ સમસ્તે, અહીં બ્રહ્મને પ્રાપ્ત કરે છે. એટલે શરીર એ મૃત્યુને આપણે કરવાનું છે. પરાંતકાલે અંતકાળ એટલે કે આ પ્રાણ વિયોગ પરાંતકાળ, એટલે ક્યારે પ્રાણનો વિયોગ ન થાય. અજ્ઞાનનો મૃત્યુ છે વટે, અને એને કારણે અહંકારનો મૃત્યુ. અહંકારનું મૃત્યુ એટલે અહંકારની મિથ્યા બાંધો, એ પ્રકારના મૃત્યુને તરવાનું છે. એ મૃત્યુને તરવાની અવસ્થાઓ બતાવવામાં આવે. પહેલી અવસ્થા સ્થૂળ અવસ્થા કે રાગદ્વેષ મૃત્યુને તરવું. બીજી અવસ્થા કે વિક્ષેપ મૃત્યુને તરવું. ત્રીજી અવસ્થા અવિદ્યારવી મૃત્યુને તરવું. આ મૃત્યુને તરવાનું છે છેવટે જીવનમાં. માણસ મૃત્યુ ગમે ને, મૃત્યુઓમાં અમૃતમ ગમે, મૃત્યુમાંથી મને અમરતા તરફ લઈ જાય, એ પ્રાર્થના તો છે જ. પણ આ મૃત્યુ તો માત્ર બીજા જન્મ માટેનું જ ભૂમિકા છે. માટે આ મૃત્યુ કરવાની વાત નથી. ઉદાહરણ ફરી જન્મ જ ના લેવો પડે, એ ફરી ક્યારે પણ આપણે જન્મવું ના પડે, એટલે કોઈ પ્રકારની અલ્પતાની પીડાઓ ના પડે. યદ ગત્વા નિવર્તંતે તદ ધામ પરમાત્મા, સતત પદમ તત્ પરિમાર્ગતવ્યમ યસ્મિન ગતા ન નિવર્તંતિ ભૂયઃ. તો જ્યાં ગયા પછી પાછા ફરવ ના હોય, એ જ ખરેખર મૃત્યુને તરવું. એ મૃત્યુને તરવામાં કેવી રીતે કર્મ ઉપાસના અને જ્ઞાન આ ત્રણ વસ્તુ એ મૃત્યુને તરવાનું કેમ સાધન બને એ ઉપનિષદ સમજાવ્યું છે. એટલે મૃત્યુ શબ્દનો પ્રચલિત અર્થ કરવાને બદલે આવો અર્થ કર્યો, સ્વાભાવિકમ કર્મ જ્ઞાનમ છે મૃત્યુ શબ્દ વાચ્યમ ઉભયમ તીર્થવા. સ્વાભાવિક એમ કર્મ કહ્યું અને સ્વાભાવિક એટલે કે રાગદ્વેષથી પ્રેરાયેલું કર્મ, અને જ્ઞાન એટલે રાગદ્વેષથી પ્રેરાયેલા વિચારો કે ઉપાસનાઓ. ઉપાસનાઓ રાગદ્વેષથી પ્રેરાય થાય, પેલાનું ફલાણું થાય ને પેલું ના થાય ને એવી જાતનું બધા ઉપાસના. તો એ વસ્તુ આપણે નુકસાન કરનારી છે, અને એની કેવી રીતે પોતાની જાતને નુકસાન કરતા અટકવું એ શાસ્ત્ર સમજાવે છે. એ કહે છે આત્મહનો જણા, જેના આગળ આત્મહન, આત્માનો ઘાત, આત્મઘાતી લોકો કયા, એ કા મૃત્યુ. આત્માનો ઘાત કરો એ પ્રકારનું મૃત્યુ. તો માણસ કેવી રીતે અવિવેકને કારણે સતત પોતાને ઈજા પહોંચાડતો હશે. એક માણસ જેવો છે જે પોતાને પોતાની ઈજા પહોંચાડે છે, પોતાનું અહિત કરી શકે. તો કેવી રીતે પોતાનું અહિત કરતા અટકવું એ પ્રક્રિયા આપણને શાસ્ત્ર સમજાવે છે. તો અવિદ સ્વાભાવિક એટલે કે આપણી વાસના પ્રેરિત જે જીવન છે એમને મુક્ત કેમ થવાય, આપણે શાસ્ત્રનો આદેશ સ્વીકારે તો. જીવનો આદેશ કશાકનો આદેશ તો આવવો જ જોઈએ. મહાપુરુષો કહે કે જીવનમાં માણસે કોઈકનો આદેશ સ્વીકારવો જોઈએ. એટલે ગુરુ કરવા જોઈએ એવું આપણે ત્યાં બહુ પ્રચલિત છે. એનું મુખ્ય હેતુ કે કોઈકનો આદેશ હોવો જોઈએ જીવનમાં. ગુરુ કરવા એટલે બી ચાલો, એટલે કોઈકને આજ્ઞા માનીએ. એનું કાંઈ મર્યાદા હોય, કોઈ કહેનારું આપણને, બાકી તો કોઈ કહેનારું રહેતું જ નથી. ઘણી વાર તો કોઈ કશું કોઈને કહેનારું જ ના રહે, કોઈ સાંભળનારું હોય જ કોઈ સાંભળે જ નહીં. કારણ કે વડીલો વડીલો છોડો કોઈ અત્યારે સાંભળતું નથી. એને કોઈ સમજાવવાના છે કે એમ તમારા કુટુંબમાં કોઈ નથી સાંભળતા. એ કોઈ જ એવું હોવું જોઈએ આપણા જીવનની અંદર જેનો આદેશ આપણે માન્ય રાખીએ, એ સારું છે. આપણે એવા થઈએ જ્યારે કે જેના આદેશની જરૂર ના પડે ત્યારે વાત જુદી છે. ત્યાં સુધી જો કોઈ હોવું જોઈએ
જેનો આદેશ આપણે માન્ય રાખીએ, અને કામને નહીં પણ ખુશીથી માન્ય રાખીએ અને શ્રદ્ધા કહેવા માંગે. એવું હોવું જોઈએ. એ વસ્તુ આપણા શાસ્ત્રોમાં કે આપણી સંસ્કૃતિમાં સ્વીકારાયેલી છે, અને માટે ગુરુ હોવા જોઈએ, જેથી જીવન આપણું સ્વચ્છંદ ના બની જાય કે નિર્બંધ ના બની જાય. કોઈક આપણને ટ્રેક પર માર્ગ પર રાખનાર જોઈએ. અગ્નિ એને સુપથારા એ, એટલે આપણે યોગ્ય માર્ગ તરફ જ જઈએ. જીઓ યોને પ્રચોદયાત, અમારી બુદ્ધિને યોગ્ય દિશામાં પ્રેરણા આપો. હંમેશા માર્ગદર્શન માટે જ આ પ્રાર્થના આવશે. અમને માર્ગદર્શન મળે, પરમાત્મા અમને માર્ગદર્શન આપે. એ પરમાત્માનું માર્ગદર્શન પ્રાપ્ત કરવાની સંવેદનશીલ પ્રાપ્ત પછી વાંધો નથી કઈ. ભગવાન શું કહે છે સમજાતું જ ના હોય કે ઝીલાતું ના હોય તો શું કરીએ. હજી ટ્રાન્ઝિસ્ટર આપણે પેલું નથી લઈ શકતો, બ્રોડકાસ્ટિંગ સ્ટેશનની હજી વેવ લાઈન ફ્રિકવન્સી આવી નથી, ત્યારે શું કરવા. એ પ્રાપ્ત કરીએ આપણા હૃદયમાં ભગવાન, પછી વેવ લાઈન આવી જાય પછી વાંધો નથી. ત્યાં સુધી કોઈકનું માર્ગ વચ્ચેનું કંઈક જોઈએ, ઇન્ટરમીડિયેટ એટલે ભગવાનનું કોઈ એજન્ટ જોઈએ, કોઈક જોઈએ. તેથી આ શાસ્ત્ર પ્રેરિત જીવનને આપણે સંસ્કૃતિમાં, બધી સંસ્કૃતિમાં ખૂબ મહત્વ આપવામાં આવે છે. એટલું પણ કહ્યું કે શાસ્ત્રનો સીધે સીધો, શાસ્ત્રમાં સીધો પ્રવેશ ના બદલે ગુરુ દ્વારા પ્રવેશ થાય એ ઈચ્છનીય છે. એ સ્વાભાવિક અંકર્મ જ્ઞાન છે. ટૂંકમાં આખી આ પ્રક્રિયાને ઉલટાવી પડે ને. કશી ધીર હે પ્રત્યેગાત્માન ઈચ્છત આવૃત ચક્ષુ અમૃતત્વ ઈચ્છા. અમૃતત્વની ઈચ્છા ધરાવના એ પહેલી ઈચ્છા એ હોવી જોઈએ, એના વિવેક. અમૃતત્વની ઈચ્છા હોવે એ વિવેક. ચાલો એ અમૃતત્વ જગતની પ્રાર્થના થાય બીજો વિવેક. ધ્રુવ અધ્રુવેશ્વ ન પ્રાર્થયંતે. આ બધા ક્ષણભંગુર વિષયમાંથી જે નિત્યને અપેક્ષા રાખતો નથી બીજો વિવેક. પછી આવૃત ચક્ષુ જેને ઇન્દ્રિયોને મન અંતર્મુખ બનાવ્યા છે, અને પહેલું પગથિયું છે આપણા મનને અંતર્મુખ બનાવવું. યોગ યુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય હે. તો કર્મયોગને કારણે શુદ્ધ આત્મા, શુદ્ધ અંતઃકરણ વાળો વિજિતાત્મા જેને પોતાના અંતર્ગમ પ્રભુત્વ પ્રાપ્ત થયું, જીતેન્દ્રિય હે, જેને કારણે જેના જીવનમાં સંયમ છે, સ્વાભાવિક સંયમ છે. આ મૃત્યુમાંથી પહેલું પગત છે, મૃત્યુને તરવામાં પહેલું પગત છે. મૃત્યુ શબ્દ વાચ્યમ ઉભયમ તીર્થવા અતિક્રમ્ય નિરુદ્ધે અર્થ. આ બંધનો નિરોધ કરીને ટૂંકમાં કર્મ તો આપણું યોગ્ય હોવું જોઈએ, પણ મનમાં વિચાર પણ યોગ્ય હોવા જોઈએ. તો સ્વામી વિચાર જન્મ્યા જ કરે છે, ભલે જન્મ્યા કરતા, પણ છેવટે આપણે યોગ્ય કર્મ દ્વારા જ્યારે આપણે સત્કર્મ કરીએ ત્યારે મનમાં એક સત્સંકલ્પ સ્થાપતા હોઈએ છીએ. સત્કર્મ ક્યારે કરી શકીએ? જ્યારે મનમાં સારો સંકલ્પ સ્થાપીએ ત્યારે. એટલે મનના વિચારોમાં પરિવર્તન કરવાનો ઉપાય કયો? સત્કર્મ. સારી ભાવના ધરાવે તો સત્કર્મ થઈ શકે. એમ કરીને પ્રયત્નપૂર્વક સારી ભાવનાઓને મનમાં સ્થાપિત કરે. તેથી મન જ્યારે જ્યારે એવા અયોગ્ય વિચારો કરે ત્યારે પ્રયત્નપૂર્વકને યોગ્ય વિચાર એમાં મૂકવા, પ્રતિપક્ષ ભાવના એ કરવું જોઈએ. એ પ્રકારે માત્ર કર્મ જ નહીં પરંતુ આપણી વિચારધારામાં પણ સદંતર પરિવર્તન આવે. તો તત્પ્રયુક્ત દૂરદ્રષ્ટોત્પત્તિ પ્રતિબંધે આવત. કારણ કે અયોગ્ય વિચારોને કારણે પણ પછી આપણું મન દૂષિત તો થાય, એને કારણે પછી પાપ લાગે ના લાગે જાણી જોઈને કે તો પાપ પણ લાગે. એમને એમ વિચારો આવીને જતા એટલે પાપ ના લાગે, પણ છતાંય પણ
એને ઈર્ષા આપણે કંઈ ના કરીએ તો પછી એ ચાલતું કરે છે. શાસ્ત્રમેવ કર્માદિ સદાં તિષ્ઠતઃ તત્ સંસ્કાર પ્રાચુર્યેણ સ્વાભાવિક જ્ઞાન કર્મ સંસ્કારા ઉપમૃદિતા ભવંતિ પ્રસિદ્ધમેવ. એટલે કે શાસ્ત્રમાં જેનું વિધાન કરવામાં આવ્યું છે એ પ્રકારના કર્મ ઉપાસના આપણે પ્રયત્નપૂર્વક કરીએ ત્યારે આપણામાં રૂઢ થઈ ગયેલા જે રાગ દ્વેષ વગેરે છે, વાસનાઓ છે, એ ધીમે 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 ક્ષીણવંતી. આવો ધીમું કામ છે. આમાં જ લોકો બિચારા જરા નિરાશ નાસીપાસ થઈ જાય, ફ્રસ્ટ્રેટ થઈ જાય, સમય કે થતું નથી. આ કામ ધીમું છે, ઘણું બહુ કુઠાનું કામ આવે છે. અમુક શરૂઆત પાપડી ને તુવેર ને બધું એટલે બહુ શરૂઆત બહુ તકલીફ થાય. અરે રેસા કરો, ના કરો, બીયા કરો, બધું કાઢવું પડે. પાપડી હોય વાલો હોય રેસા બધા ભાવ ના કરો તો મજા ના આવે, દાંતમાં ભરાઈ જાય, ગળામાં ભરાઈ જાય. બધું સરસ થયું પણ રેસાને કારણે એની બધી મજા જતી. એટલે શરૂઆતમાં બહુ પ્રયત્નપૂર્વક એ ધીમું કામ છે. શનૈ કંથા શનૈ પંથા શનૈ પર્વતારોહણમ. અમુક કામ કરી દે આમ સ્વેટર બેટર ગુતરો તો ધ્યાન રાખીને ધીમે ધીમે કરવું પડે. પર્વતારોહણ ખોટા દોરા માપ જતું રહે, દસ નું પેલા બાર આવી જાય ને તો ઓછા વધતા થઈ જાય, પેલા બધા ગણતરી બરોબર તો લાંબુ ચોડું થઈ જાય. બરાબર થાય ને બરાબર. તેવી રીતે આપણે આખ્યા મનની વિચારધારાને બદલવી એ ધીમું કામ છે. માટે ધીરજ પૂર્વક કરવા, સતત કરવા, દીર્ઘકાળ કરવા, નિરંતર કરવા, પ્રેમથી કરવા, ઉત્સાહથી કરવા, નિરાશ થયા વગર કરવા. સનિશ્ચયને ઉક્તવ્ય યોગ અનિર્વિણ્ય છે, તથા ખિન્ન થયા વગર એનું અનુષ્ઠાન કરવું. ચતુર્થ પુણ્ય પ્રભાવ ચિરક્ષરંતી તદા તદનુસારી પ્રતિભાવેને પાપોત્પત્તિ પ્રતિબંધ. તો આપણે પુણ્યકર્મ કરીએ અને એ પ્રકારની વિચારધારા પણ સેવીએ એને કારણે જે એક પરિબળ પ્રાપ્ત થાય એનું બળ જે છે તેના જૂના બળને ક્ષીણ કરીને છેવટે ત્યાં સ્થાપિત થઈ જાય. એક નવું બળ સ્થાપિત કરવું પડે. એવા ઉત્તમ વિચારો જ આવે, સદભાવના જ જન્મ આપોઆપ જ એ કરવાનું કામ આપવું છે. તો વિચાર લઈને હું શું કરું? જે કશું ના કરું પણ કરવાનું સારા વિચાર કરવાના, જાણી જોઈને કરવાના. તો ઉત્તમ પુણ્ય પ્રભાવાચ આ પ્રકારે પ્રયત્નપૂર્વક સત્કર્મ કરવામાં આવે, પ્રયત્નપૂર્વક સદભાવના સેવામાં આવે તો પુણ્ય થાય. પ્રયત્નપૂર્વક દુષ્કર્મ કરવામાં આવે, પ્રયત્નપૂર્વક દુર્ભાવના સેવામાં તો પાપ મળે. અને પ્રયત્નપૂર્વક સત્કર્મ થાય, પ્રયત્નપૂર્વક સદભાવના સેવા તો પુણ્ય થાય. ચતુર્થ પુણ્ય પ્રભાવ એ પુણ્યનો પ્રભાવ હોય એ આપણે એક આંતરિક બળ પ્રાપ્ત કરે આપે જેને કારણે પેલું પાપનું બળ દીક્ષણ થતું જાય. એમ કરતા કરતા પછી આપણી વિચારધારા જે છે એ બદલાતી જાય. અતિક્રમ્ય વિદ્યા દેવતા જ્ઞાન અમૃતમ દેવતાભાવમ અસ્મૃતે પ્રાપ્નોતી. અંતેથી દેવતા જ્ઞાન એ દેવતાની ઉપાસનાથી, ઈશ્વરની ઉપાસનાથી આપણા મનમાં આ બધા બધી અમલિનતા દૂર થઈને મનમાં આપણે માટે શું કહેવાય કે આ દૈવી વૃત્તિ સ્થાપિત થાય. દેવતા ભાવ એટલે આપણે કે દેવતા બનવું નથી. અહીં તો એવું કહેવામાં આવ્યું કે દેવતામાં વસ્તુ દેવતા પણ પ્રાપ્ત કરે. કર્મથી દેવલોક પ્રાપ્ત થાય પણ દેવ પણ પ્રાપ્ત ન થાય, ઉપાસના દેવ પણ પ્રાપ્ત થાય. કર્મથી કદાચ દેવતાનું સામીપ્ય પ્રાપ્ત થાય, ઉપાસનાથી દેવતા ભાવ કે દેવતા પણ પ્રાપ્ત થાય. તદ્દી અમૃતમ ઉચ્યતે યા દેવતા આપનો દ્વારા શંકરાચાર્ય મહારાજ કહે છે કે એને જ અમૃતત્વ કહેવાય કે તમે દેવતા બની ગયા, દેવભાવની પ્રાપ્તિ થઈ એને જ અમૃત કહેવામાં આવ્યું. તો દેવ એ દેવભાવની પ્રાપ્તિ ના કરવી જેમ જેમ રાજા નચિકેતાને કહે ને કે ભાઈ હું તો આ બન્યો, તારા જેવો હતો ત્યારે મેં બધી ઉપાસના કરી, કર્મ કર્યું એને મારા એનવાળા દેવભાવ પ્રાપ્ત એ ન કરવો હોય અંતો દૈવી સંપત્તિ પ્રાપ્ત થાય. એ પુણ્યના પ્રભાવથી આસુરી સંપત્તિ દૂર થાય અને દૈવી સંપત્તિ પ્રાપ્ત થાય. એટલે
मृत्यु ने तरवानी बे रीत एक तो पहला कि आपणा में आज दोष छे दोष दूर था अने सद्गुण छे ए सद्गुण स्थापित अने कर्म उपासना समुच्चय से आ प्रकार ब्रह्म विद्या माटे नी योग्य भूमिका सके ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्य कृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमव्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ